ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તો ગણિત વિષયમાં આપણા કુલ 3 ચેપ્ટર પૂરા થયા છે. છેલ્લું ચેપ્ટર આપણે નિશ્ચયક પૂરું કર્યું. તો મિત્રો, આવતા રવિવારે એટલે કે 7 જૂનના રોજ આપણે નિશ્ચયક ચેપ્ટરનો ટેસ્ટ રાખેલો છે, જેમાં મેં અગાઉ જે 4.1 અને 4.2નો ટેસ્ટ લીધો હતો એને પણ ફરી રિપીટ કરીશ. તો તમે આજથી જ ટેસ્ટની વ્યવસ્થિત તૈયારી શરૂ કરી દો, જેથી ટેસ્ટમાં તમે સારું પરફોર્મન્સ બતાવી શકો. બરાબર? તો હવે આપણે મેથ્સમાં નવું ચેપ્ટર આજથી સ્ટાર્ટ કરીએ છીએ, ને એ ચેપ્ટર છે 5મું, જેનું નામ છે સાતત્ય અને વિકલનીયતા. અંગ્રેજીમાં તેને કન્ટિન્યુટી એન્ડ ડિફરન્શિયાબિલિટી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ ચેપ્ટર 2 ભાગમાં ડિવાઈડ છે. પહેલો ભાગ છે એ સાતત્ય, એટલે કે તેમાં તમને કોઈ વિધેય આપેલું હશે અને એવો પ્રશ્ન કર્યો હશે કે આ વિધેય સતત છે કે અસતત તે ચકાસો. તો એના દાખલા આપણે ગણવાના છે. અને બીજો ભાગ છે વિકલનીયતા, કે જેમાં આપણને જે વિધેય આપેલું છે એનું આપણે વિકલન શોધવાનું રહેશે. તો મિત્રો, આ 2 ભાગમાંથી તમને વિકલન સરળ પડશે. સાતત્ય પણ સરળ જ છે, પણ એમાં થોડી મહેનત આના કરતાં વધારે છે. તો સૌપ્રથમ આપણે સાતત્યની થિયરી ભણીશું, પછી એના દાખલા કરીશું, ને ત્યારબાદ વિકલન થિયરી ભણીશું. બરાબર છે? તો થિયરીને તમે ધ્યાનથી સમજજો. તો પહેલી વ્યાખ્યા છે એ છે સાતત્ય, એટલે કે વિધેય સતત છે કે અસતત એ કેવી રીતે ચેક કરવાનું. મિત્રો, પરીક્ષામાં તમને કોઈ વ્યાખ્યા પૂછવાનું નથી, પણ અહીં આપણે વ્યાખ્યા સમજી લઈએ છીએ. તો સાતત્યની વ્યાખ્યા છે કે ધારો કે વિધેય એફ એ સીને સમાવતા કોઈ અંતરાલ ઓપન ઇન્ટરવલ a to b પર વ્યાખ્યાયિત છે. એટલે એવું કહેવા માંગે છે કે વિધેય એફનું જે મૂલ્ય મળવાનું છે એ મૂલ્ય આ ઓપન ઇન્ટરવલ a to b ની વચ્ચેથી જ કોઈક હશે. તો વિધેય એફ એ ઓપન ઇન્ટરવલ a to b પર વ્યાખ્યાયિત છે. જો લિમિટ x ટેન્ડ્સ ટુ c fx ઇક્વલ ટુ f ઓફ c થાય, એટલે કે જે વિધેય f ઓફ x આપેલું છે એ વિધેયનું xની કિંમત c આગળ આપણે લક્ષ્ય શોધવાનું છે, જેનો જવાબ આપણને શું મળે છે? તો કે f ઓફ c મળે છે. અને તેનું મૂલ્ય f ઓફ c બરાબર થાય, એટલે કે હવે જે વિધેય આપણને f ઓફ x આપેલું છે એ વિધેયમાં સીધી આપણે xની કિંમત કેટલી મૂકીશું? c મૂકીશું, અને જે જવાબ મળે તેને શું કહેવાય? f ઓફ c કહેવાય. ફરીવાર, કે વિધેય fx છે, xની કિંમત c આગળ લક્ષ શોધો તો આપણને કોઈ જવાબ મળશે. ત્યારબાદ જે વિધેય આપ્યું છે એ વિધેયમાં xની સીધી કિંમત મૂકો તો તમને કોઈ જવાબ મળશે. અને જે જવાબો મળે છે એ બંને જવાબો કેવા હોય? તો કે સરખા હોય. તો તે વિધેય f એ x બરાબર c આગળ કેવું છે? સતત છે એમ કહેવાય. આ થઈ સાતત્યની વ્યાખ્યા. બરાબર? આ જ વ્યાખ્યાને બીજા અર્થમાં સમજીએ છીએ. તો બીજા અર્થમાં એવું કહેવા માંગે છે લિમિટ x ટેન્ડ્સ ટુ c પ્લસ fx, એટલે કે xની કિંમત c પ્લસ, એટલે કે જમણી તરફથી વિધેયનું લક્ષ. લિમિટ x ટેન્ડ્સ ટુ c માઇનસ fx, એટલે કે ડાબી બાજુથી વિધેયનું લક્ષ. અને x ટેન્ડ્સ ટુ c fx, એટલે કે xની કિંમત c આગળનું વિધેયનું લક્ષ. આ ત્રણેના જવાબ કેવા આવે? તો કે સરખા આવે. તો વિધેય x બરાબર c આગળ કેવું છે? સતત છે એમ કહેવાય. તો મિત્રો, આ ટોપિક તો આપણે લક્ષ ચેપ્ટરમાં પણ જોઈ ગયા છે. બરાબર છે? તો ફરી સમજી લો કે જમણી બાજુથી વિધેયનું લક્ષ, ડાબી બાજુથી વિધેયનું લક્ષ અને મૂળ કિંમત માટે વિધેયનું લક્ષ, એ ત્રણના જવાબ કેવા આવે? સરખા આવે. તો વિધેય કેવું છે? સતત છે એમ કહી શકાય. મિત્રો, આપણે આ રીતની મદદથી જ વિધેય સતત છે કે અસતત છે તે ચેક કરવાના છે. બરાબર છે? તો થિયરી તો વ્યાખ્યા ધ્યાનથી સમજી લો, ત્યારબાદ પછી આપણે દાખલા એના કરીશું. બરાબર છે? ઓકે. તો હવે એના પછી ટોપિક છે અગત્યના પરિણામો. તો પહેલું અગત્યનું પરિણામ છે કે દરેક ત્રિકોણમિતીય વિધેય તેમના પ્રદેશ પર સતત છે. એટલે કે મિત્રો, જે કુલ 6 ત્રિકોણમિતીય વિધેયો છે, સાઇન, કોસ, ટેન, સેક, કોસેક, કોટ, આ 6 ત્રિકોણમિતીય વિધેયો કેવા છે? કે તેમના પ્રદેશ પર કેવા છે? તો કે સતત છે. બરાબર છે? તો આ તમારે ડાયરેક્ટ જ મોડે કરી દેવાનું છે. કેમ સતત છે? તો એવા દાખલા પણ આપણને સ્વાધ્યાય 5.1માં આપેલા છે,
ત્યાં તમને સમજવા મળશે જ. પણ અહીં જે અગત્યના પરિણામો આપ્યા છે એ આપણે સીધા મોડે કરી દેવાના છે, જેથી અમુક દાખલાઓમાં એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો ફરીવાર, દરેક ત્રિકોણમિતીય વિધેય કેવું છે તો કે તેના પ્રદેશ પર સતત છે. એ જ પ્રકારે દરેક ત્રિકોણમિતીય પ્રતિવિધેય, જેમ કે સાઇન ઇનવર્સ, કોસ ઇનવર્સ, ટેન ઇનવર્સ વગેરે વગેરે, તે ત્રિકોણમિતીય પ્રતિવિધેય છે તે પણ કેવા છે તો કે તેમના પ્રદેશ પર સતત છે. બરાબર. ત્રીજું જુઓ, ઘાતાંકીય વિધેય. ઘાતાંકીય વિધેય કોને કહેવાય? કે જેમાં ચલ કેવો હોય તો કે ઘટવા હોય. ફોર એક્ઝામ્પલ 2x, 5x, 7x, ઇન શોર્ટ e⁻x ને ઘાતાંકીય વિધેય કહેવાય. લઘુગણકીય વિધેય log x, log y વગેરે વગેરે. માનાંક વિધેય એટલે કે મોડ્યુલસ આપ્યા હશે. આ બધા જે વિધેયો છે એ પણ કેવા છે તો કે તેના પ્રદેશ પર સતત છે. તો ફરીવાર, ત્રિકોણમિતીય વિધેય, ત્રિકોણમિતીય પ્રતિવિધેય, ઘાતાંકીય વિધેય, લઘુગણકીય વિધેય, માનાંક વિધેય કેવા છે તો કે તેના પ્રદેશ પર સતત છે એવું આપણે સ્વીકારી લઈશું. ચોથું જુઓ, બહુપદી વિધેય. બરાબર છે. જેમ કે fx બરાબર x² - 4x + 5 એને બહુપદી વિધેય કહેવાય. બહુપદી વિધેય તેમજ સમમેય વિધેય એટલે કે px/qx સ્વરૂપ, જ્યાં qx ડઝ નોટ ઇક્વલ ટુ 0 એટલે કે છેદ 0 હોવો જોઈએ નહીં. તો જે સમમેય વિધેય છે એ પણ કેવા વિધેયો છે તો કે સતત વિધેયો છે. ફરીવાર, બહુપદી વિધેય તેમજ સમમેય વિધેય બી કેવા છે તો કે સતત વિધેયો છે. તો મિત્રો, આ 4 પરિણામ આપણે સ્વીકાર લઈશું કે ત્રિકોણમિતીય વિધેય, ત્રિકોણમિતીય પ્રતિવિધેય, ઘાતાંકીય વિધેય, લઘુગણકીય વિધેય, માનાંક વિધેય, બહુપદી વિધેય, સમમેય વિધેય કેવા છે તો કે તેમના પ્રદેશ પર સતત વિધેયો છે. તો મિત્રો, થિયરીમાં આપણે હવે આગળ ઘાતાંકીય વિધેય કોને કહેવાય તેનો અભ્યાસ કરીએ છીએ. મિત્રો, આ પણ વ્યાખ્યા ફક્ત તમારી જાણ માટે જ છે, પરીક્ષામાં અને કોઈ પૂછવાનું નથી. પણ ઘાતાંકીય વિધેયને આપણે સમજી લઈએ છીએ. તો ઘાતાંકીય વિધેય કોને કહેવાય તે જુઓ કે વિધેય f ફ્રોમ r ટેન્ડ્સ ટુ r પ્લસ, એટલે કે r એ શું છે? આપણો પ્રદેશ છે જે કોઈ પણ વાસ્તવિક સંખ્યા હશે, અને r પ્લસ એટલે કે એ શું છે? આપણો તો કે સહપ્રદેશ છે. બરાબર છે. જે r પ્લસ એટલે શું છે? ધન વાસ્તવિક સંખ્યા છે. તો એવું કહેવા માંગે છે કે ઘાતાંકીય વિધેયનો જે જવાબ મળવાનો છે, એ વિસ્તાર મળવાનો છે, એ કેવું હશે તો કે ધન વાસ્તવિક સંખ્યા હશે. તો ફરીવાર, વિધેય f ફ્રોમ r ટેન્ડ્સ ટુ r પ્લસ f of x બરાબર a⁻x, જ્યાં કન્ડિશન છે કે a greater than 0, મતલબ કે જે આધાર છે એ આધાર આપણે ધન લેવાનો છે. x belongs to r એટલે જે ઘાત છે એ ઘાત belongs to r એટલે કે કોઈ પણ વાસ્તવિક સંખ્યા હશે. તો તેને શું કહેવાય તો કે ઘાતાંકીય વિધેય કહેવાય. ફરીવાર, વિધેય f ફ્રોમ r ટેન્ડ્સ ટુ r પ્લસ f of x બરાબર a⁻x, જ્યાં a greater than 0 અને x belongs to r છે એને શું કહેવાય તો કે ઘાતાંકીય વિધેય છે એમ કહેવાય. બરાબર છે. ઓકે. હવે આમાં અમુક નિયમો છે તે પણ સમજી લઈએ કે જો a greater than 1 મતલબ કે જે આધાર છે એ આધાર કેવો હશે તો કે 1 કરતાં મોટો હશે, તો x વધે તેમ fx વધે, એટલે કે ઘાતાંકની કિંમત જેમ વધશે ને તેમ f of x એટલે જે જવાબ આવવાનો છે એ જવાબ કેવાનો છે તે વધવાનો છે. તેથી આ જે વિધેય છે કેવું વિધેય કહેવાય તો કે વધતું વિધેય કહેવાય. મિત્રો, MCQ માટે યાદ રાખજો, કદાચ પૂછી શકાય કે ઘાતાંકીય વિધેયમાં જે આધાર છે એ આધારનું મૂલ્ય જો 1 કરતાં મોટું હોય તો જેમ ઘાતાંક વધે તેમ વિધેયનું મૂલ્ય એટલે કે f of x નું મૂલ્ય વધવાનું જ છે, અને વધવાનું હોવાથી વિધેય કેવું કહેવાય તો કે વધતું વિધેય કહેવાય. મિત્રો, વધતું વિધેય અને ઘટતું વિધેય કોને કહેવાય એની વ્યાખ્યા પણ સમજી લેજો કે આપેલા વિધેયમાં xની કિંમત જેમ વધતી જાય તેમ fx નું મૂલ્ય પણ વધતું જાય તો વિધેય વધે છે એમ કહેવાય. ઘટે છે એવું ક્યારે કહેવાય કે જેમ xની કિંમત વધે તેમ fxની કિંમત એટલે કે વિધેયની કિંમત જો ઘટે તો વિધેય કેવું કહેવાય? ઘટતું વિધેય કહેવાય. અહીં આપણે ઉદાહરણ દ્વારા સમજીએ છીએ. તો જુઓ, a greater than 1 તો એની કિંમત 1 કરતાં મોટી, માની લો હું એ ધારી લઉં છું 2. બરાબર છે. તો મેં એ 2 પસંદ કર્યા. હવે x વધે તેમ fx વધશે, તો x તમે ધારી લો, તો માની લો x ધારું છું કેટલા તો કે 3. બરાબર છે. તો 2 ની 3 ઘાત કેટલા આવ્યા તો કે 8 આવ્યા. બરાબર. હવે એ તો ફિક્સ જ છે કેટલો? 2.
બરાબર. પહેલાં ધાર્યું છે કે આપણે એની કિંમત 1 કરતાં મોટી, તો મેં એની કિંમત 2 ધારી, તો એ તો ફિક્સ જ રહેવાનો. હવે એક્સ વધારો, એકવાર મેં એક્સ 3 લીધા, હવે એક્સ તમે 4 લો, તો 2ની 4 ઘાત કેટલા આવશે? 16 આવશે. તો અહીંયા તમે જુઓ, જેમ એક્સ વધે છે ને તેમ એફએક્સનું મૂલ્ય પણ કેવું થાય છે? તો કે વધે જ છે. તો તે કારણથી આ વિધેય કેવું બન્યું? તો કે વધતું વિધેય બન્યું. ત્યારે એ ગ્રેટર ધેન 1 હોય ત્યારે. બીજી શરત, જો એ ઇક્વલ ટુ 1 હોય તો વિધેય કેવું છે? તો કે અચળ વિધેય છે. બરાબર. એટલે જવાબ તમારો કોઈ એક જ આવવાનો છે. એ ચેક કરો કે જો એની કિંમત હું 1 લઈ લઉં, પછી એક્સ તમે ગમે તે લો, પણ એકની કોઈ પણ ઘાત હશે, જવાબ કેવો આવવાનો? 1 જ આવવાનો. ફોર એક્ઝામ્પલ 1ની 5 ઘાત તો કે 1, 1ની 10 ઘાત તો પણ 1 જ આવવાનો છે. તો આના પરથી કહી શકાય કે જો એનું મૂલ્ય 1 હોય તો એ વિધેય કેવું બની જવાનું? તો કે અચળ વિધેય બની જશે. બરાબર. ત્રીજો નિયમ જુઓ, 0 લેસ ધેન a લેસ ધેન 1, એટલે કે એની કિંમત 0 અને 1ની વચ્ચે હોય. બરાબર છે. તો એની કિંમત 0 અને 1ની વચ્ચે હોય તો એક્સ વધે તેમ એફએક્સ ઘટશે. એટલે કે એક્સનું મૂલ્ય જેમ જેમ વધારશો ને તેમ જવાબ જે આવશે, જવાબ કેવો આવવાનો છે? ઘટવાનો છે. તેથી વિધેય કેવું કહેવાય? તો કે ઘટતું વિધેય કહેવાય. કેવી રીતે? એ પણ આપણે એક્ઝામ્પલથી જોઈએ છે કે એની કિંમત 0 અને 1ની વચ્ચે લો, તો માની લો કે એની કિંમત લઉં છું 0.5. કેટલા લઉં છું? 0.5. એમાં જે ફિક્સ કરી દીધા. હવે આની ઘાત એટલે કે એક્સ લઈએ છીએ, તો એક્સ માન લઉં છું 2, તો 0.5ની 2 ઘાત કેટલી આવશે? 0.25 આવશે. બરાબર. હવે એ તો ફિક્સ જ છે 0.5. એક્સની કિંમત વધારો, તો માન લો એક્સની કિંમત 3 લઉં, તો 0.5નો ઘન કેટલા આવશે? 0.125 આવશે. તો અહીંયા તમે જુઓ ને, તો એ તો મેં ફિક્સ કર્યા જ છે. એક્સ કેવા છે? જો વધે છે. 2 પછી મેં 3 લીધા, જે 2 હતા ત્યારે મૂલ્ય 0.25 મળ્યું. 3 લીધા હતા 0.125 મળ્યું, અને 0.25 કરતાં 0.125 કેવા છે? તો કે નાના છે. તો શું કહી શકાય કે જેમ એક્સ વધે છે તેમ એફએક્સનું મૂલ્ય કેવું થયું? તો કે ઘટે છે. અને તે કારણથી કહેવાય કે 0 લેસ ધેન a લેસ ધેન 1 હોય તો એક્સ વધે તો એફએક્સ ઘટે, અને તેથી વિધેય કેવું બનવાનું? તો કે ઘટતું વિધેય બનશે. સમજ પડી ગયા? તો આ વાત કરીએ આપણે ઘાતાંકીય વિધેયની. હવે જોઈશું આપણે લઘુગણકીય વિધેય કે લઘુગણકીય વિધેય કોને કહેવાય. તો લઘુગણકીય વિધેયની વ્યાખ્યા છે, વિધેય f ફ્રોમ r પ્લસ ટેન્સ ટુ r f ઓફ એક્સ બરાબર log x ને લઘુગણકીય વિધેય કહે છે. અહીં પ્રદેશ છે r પ્લસ. હવે r પ્લસ પ્રદેશ કેમ છે એનો રીઝન સમજી લો કે log x છે. હવે અહીંયા એક્સનું મૂલ્ય તમારે ધન વાસ્તવિક સંખ્યા જ લેવું પડે, કારણ કે જો હું એક્સની કિંમત જો ઋણ લઉં તો ઋણ સંખ્યાના લઘુગણકનું અસ્તિત્વ નથી. તેમજ હું એક્સની કિંમત 0 લઉં તો 0નો પણ લોગ મળશે નહીં. તો તે કારણથી એક્સની કિંમત આપણે કેવી લેવી પડે? ધન વાસ્તવિક સંખ્યા લેવી પડે. તેથી અહીં પ્રદેશ r પ્લસ લખેલો છે. ટેન્સ ટુ r, તો જે પણ તમને લઘુગણકનો જવાબ મળશે ને એ જવાબ તો કોઈ પણ વાસ્તવિક સંખ્યા આવી શકે. એટલે કે જવાબ તો ઋણ પણ હોઈ શકે, ધન પણ હોઈ શકે. તો તે કારણથી પ્રદેશ r પ્લસ છે અને સહપ્રદેશ શું છે? તો કે એનો r છે. તો લઘુગણકીય વિધેયની વ્યાખ્યા છે, વિધેય f ફ્રોમ r પ્લસ ટેન્સ ટુ r f ઓફ એક્સ બરાબર log x ને લઘુગણકીય વિધેય કહે છે. ઓકે. હવે આપણે લઘુગણકીના અમુક નિયમો જોઈએ છે. મિત્રો નિયમો યાદ રાખજો કે દાખલા ગણતી વખતે નિયમોની જરૂર પડવાની છે. તો લઘુગણકનો નિયમ છે પહેલો કે log mn બરાબર log m વત્તા log n. એટલે કે બે સંખ્યા વચ્ચે ગુણાકારનો સંબંધ હોય અને એની બાજુમાં જો log લખ્યા હોય તો આ log બંનેને લાગુ પડે, એટલે કે log m વત્તા log n થાય. બરાબર છે. પણ યાદ રાખજો, log કૌંસમાં m વત્તા n હોય તો તેને તમે અલગ પાડી શકવાના નથી. પહેલાંનો સરવાળો કરવો પડે, પછીનો લઘુગુણક શોધવો પડે. ગુણાકાર હોય તો જ એને વત્તા કરીને અલગ પાડી શકો છો. બરાબર. એ જ પ્રકારે log mના છેદમાં n, તો log mના છેદમાં n હોય તો શું લખી શકાય કે log m માઇનસ log n લખાય. ફરીવાર log mના છેદમાં n તો શું લખાશે? log m માઇનસ log n લખાય. પણ જો તમને log કૌંસમાં m ઓછા n આપ્યા હોય તો તેને તમે અલગ પાડી શકવાના નથી. બરાબર. ત્રીજો નિયમ, log m ની n ઘાત. અહીંયા n ઘાતાંકમાં છે, તો જ્યારે પણ ઘાતાંકમાં હોય અને આગળ log હોય તો ઘાતાંક ક્યાં આવી જશે? તો કે આગળ આવી જશે. તો શું લખી શકાય? n log m લખી શકાય. ઓકે. ચોથો નિયમ જુઓ, જે છે આધાર પરિવર્તનનો નિયમ. મિત્રો આ નિયમ તમારા માટે નવો છે અને
આગળ એક ચેપ્ટરમાં આપણે આ ટાઈપનો એક દાખલો પણ મેં તમને આપ્યો હતો, લગભગ એ નિશ્ચાયકમાં જ હતો. તો એ નિયમ સમજી લો કે log a બેઝ b હોય, log a બેઝ b હોય તો આધાર પરિવર્તન કરે તો શું લખાય? log a ના છેદમાં log b લખી શકાય. ફરીવાર log 5 બેઝ 7 હોય તો શું લખાશે? log 5 અપન log 7 કહેવાય. ઓકે, આ જ વસ્તુ મેં બીજી રીતે લખી છે કે log a બેઝ b. અહીંયા આધાર શું છે તો કે b છે. જો મારે અહીંયા આધાર તરીકે એને લેવા હોય ને તો મારે લખવું શું પડે? એકના છેદમાં શું લખવું પડશે? એકના છેદમાં log b બેઝ a લખી શકાય. કેમ કે અહીંયા તમે આધાર પરિવર્તન કરો તો log b છેદમાં log a થશે, log a ઉપર જાય તો log a અપન log b આ બની જાય. બરાબર છે? તો બંને યાદ રાખજો. log a બેઝ b હોય તો શું લખાય? log a ના છેદમાં log b લખાય. બરાબર? અહીંયા મારે બેઝ બદલવો હોય એટલે કે એ અહીંયા લાવવો હોય, બી ઉપર લાવવા હોય તો કરવું શું પડે? એકના છેદમાં log b બેઝ a એમ લખવું પડે. ઓકે, પાંચમો નિયમ જુઓ, જે આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો કે a રેઝ ટુ log x બેઝ a, જ્યારે પણ આવું સ્વરૂપ હોય તો જવાબ શું લખી શકાય? x લખી શકાય. મિત્રો, આ નિયમને ધ્યાનથી સમજજો, કારણ કે આ નિયમનો ઉપયોગ કરીને બોર્ડની એક્ઝામમાં એક MCQ તો આવે જ છે કે જેમાં આ નિયમનો તમારો ઉપયોગ કરવાનો થશે. જો આ નિયમનો ઉપયોગ કરશો તો દાખલો કેવો બની જાય? સરળ બની જાય. અને જો નિયમ ન આવડતો હોય તો દાખલો ટફ બની જશે. તો સૌપ્રથમ તો નિયમ શું કહેવા માંગે છે તે સમજી લેજો કે a રેઝ ટુ log x બેઝ 8, આન્સર કેટલો આવ્યો? x. અને કેવી રીતે યાદ રાખીશું? તો અહીંયા તમે ધ્યાનથી જુઓ ને તો આ કયું સ્વરૂપ કહેવાય? તો આ ઘાતાંક સ્વરૂપ કહેવાય. કેમ ઘાતાંક સ્વરૂપ? કે a ની ઘાત આપણને આપી છે log x બેઝ a. તો ફરીવાર આ કયું સ્વરૂપ છે? તો કે ઘાતાંક સ્વરૂપ. આ ઘાતાંક સ્વરૂપનો આધાર શું છે? તો કે a છે. બરાબર? હવે આ જુઓ ફક્ત, આ કયું સ્વરૂપ કહેવાય? તો કે આ લઘુગણક સ્વરૂપ કહેવાય. અને આ લઘુગણક સ્વરૂપનો આધાર કયો છે? તો કે a છે. બરાબર છે? તો ફરી સમજો કે ઘાતાંક સ્વરૂપનો આધાર અને લઘુગણક સ્વરૂપનો આધાર એ બંને જો સરખા હોય તો જવાબ શું લખવાનો? કે આ બધું ભૂલી જવાનું અને અહીંયા તમને જે દેખાય એ એનો જવાબ આવ્યો. ફોર એક્ઝામ્પલ 2 રેઝ ટુ log 7 બેઝ 2. ફરીવાર 2 રેઝ ટુ log 7 બેઝ 2. તો અહીંયા પણ 2 છે, અહીંયા પણ 2 છે. તો જવાબ શું આવશે? તો અહીંયા જે હોય શું છે? 7. તો જવાબ શું આવ્યો? 7 આવ્યો. તો ફરી સમજી લેજો કે ઘાતાંક સ્વરૂપનો આધાર અને લઘુગણક સ્વરૂપનો આધાર એ બંને જો સરખા હોય તો જવાબ કયો લખવો? તો અહીંયા જે દેખાય એ જવાબ આપણે લખી દેવો. તો એક્ઝામમાં કેવી રીતે દાખલો પૂછાય તે સમજી લેજો. તો આ રીતની હોય કે dy dx 5 રેઝ ટુ log 2x બેઝ 5 ઇક્વલ ટુ ખાલી જગ્યા. આવો સવાલ પૂછાય. એટલે કે આનું મારે એક્સને સાપેક્ષ વિકલન કરવું છે. તો જો મિત્રો તમને આ નિયમ ન આવડે તો આ દાખલો તમારા માટે બહુ ટફ થઈ જશે. પણ જે નિયમ આવડતો હશે તો એકદમ સરળ દાખલો થઈ ગયો. કેવી રીતે તે સમજો. તો dy dx તો એવા ને એવા જ. અહીંયા તમે અભ્યાસ કરો કે આ કયું સ્વરૂપ છે? ઘાતાંક સ્વરૂપ, જેનો આધાર 5 છે. આ કયું સ્વરૂપ છે? લઘુગણક સ્વરૂપ, એનો આધાર બે કેટલો છે? 5 જ છે. તો આ બંને સરખા હોવા જવાબ શું લખી શકાય? તો કે 2x લખી શકાય. તો કેટલા આવ્યા? 2x આવ્યા. એટલે કે આનું સાદુરૂપ 2x આવ્યું. હજુ આપણે શું બાકી રહ્યું? તો કે વિકલન કરવાનું બાકી રહ્યું. તો એનું વિકલન કરીએ તો 2 તો એવા ને એવા જ. એક્સનું વિકલન કેટલું આવે? 1 આવે. તો આન્સર કેટલો આવ્યો? તો કે 2 જવાબ આવ્યો. બરાબર છે? તો આ નિયમનો ઉપયોગ કરીને આપણે વિકલન શોધવાનું હતું. તો આના પરથી આપણે લખ્યું 2x. અને 2xનો પછી તમે xને સાપેક્ષ વિકલન કરો તો જવાબ કેટલો મળશે? 2 મળશે. તો ફરી કહું છું, યાદ રાખજો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ઘાતાંક સ્વરૂપનો આધાર અને લઘુગણક સ્વરૂપનો આધાર સરખો હોય તો અહીંયા જે હોય એ આપણો શું કહેવાય? જવાબ કહેવાય. બરાબર? ઓકે, છઠ્ઠો નિયમ જુઓ, log a બેઝ a. આ તમને આવડે છે કે કોઈ પણ સંખ્યાનું તે જ સંખ્યાને આધારે લઘુગણક હંમેશા કેટલો થાય? તો કે 1 થાય. બરાબર છે? કેવી રીતે? તો એ આધાર પરિવર્તન કરો તો log a છેદમાં log a લખાય, એ ઉડી જાય, જવાબ કેટલો આવે? તો કે 1 જવાબ આવે. બરાબર? ઓકે, આગળ જુઓ કે જે પ્રકારે આપણે ઘાતાંકીય વિધેયમાં ભણી ગયા એ જ પ્રકારનું અહીંયા લઘુગણકીય વિધેયમાં પણ છે કે એનું મૂલ્ય જો 1 કરતાં વધારે હશે ને તો વિધેય કેવું હશે? તો કે વધતું વિધેય હશે. બરાબર છે? ફરીવાર એનું મૂલ્ય કેટલું? 1 કરતાં વધારે હોય તો વિધેય કેવું છે? તો કે વધતું વિધેય છે. તે જ પ્રકારે
એનું મૂલ્ય જો 0 અને 1ની વચ્ચે હોય તો વિધેય કેવું છે તો કે ઘટતું વિધેય છે. તો બંને ટોપિક જેવા ઘાતાંકીય વિધેયમાં હતા એવા જ લઘુગણકીય વિધેયમાં પણ છે. બરાબર. એના પછી નિયમ કે ઋણ સંખ્યાનું લઘુગણકનું અસ્તિત્વ નથી. એટલે કે જો ઋણ સંખ્યાના લઘુગણક શોધવા જઈએ ને તો એ મળવાનો નથી, એટલે કે અસ્તિત્વ એનું નથી. 10મું જુઓ કે લઘુગણકના આધાર તરીકે 1 ન લઈ શકાય. લઘુગણકના આધાર તરીકે આપણે શું ન લઈ શકીએ તો કે 1 લઈ શકીએ નહીં. કેમ ન લઈ શકાય તે પણ સમજી લો. કે માની લો કે અહીંયા 1 છે તો આધાર પરિવર્તન કરતાં શું લખાશે? log a ના છેદમાં log 1. અને 1નો log કેટલો આવે તો કે 0 આવે. અને 1નો log 0 હોવાથી 0 વડે ભાગાકાર શક્ય બનવાનો નથી. અને તે કારણથી આધાર તરીકે આપણે શું ન લઈ શકીએ તો કે 1 લઈ શકવાના નથી. બરાબર છે? ઓકે. એના પછી 10 આધારવાળા લઘુગણકને સામાન્ય લઘુગણક કહે છે. એટલે કે આધાર તરીકે જો આપણને કેટલા આપેલા હોય તો કે 10 આપેલા હોય તેને કયો લઘુગણક કહેવાય તો કે સામાન્ય લઘુગણક કહેવાય. અને હેનરી બિગ્સ નામના ગણિતશાસ્ત્રીએ આ શોધ કરી હતી. બરાબર છે? એ જ પ્રકારે ઈ આધારવાળો જો લઘુગણક હોય તો તેને નેપેરિયન લઘુગણક તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે? ફરીવાર કે 10 આધારવાળો લઘુગણક હોય તો એને સામાન્ય લઘુગણક કહીશું, અને જો ઈ આધાર હશે તો એને નેપેરિયન લઘુગણક તરીકે ઓળખવામાં આવે છે. નેપેરિયન નામના ગણિતશાસ્ત્રીએ શોધ કરી હતી. મિત્રો આ યાદ રાખજો કે ઈ એક એવી સંખ્યા છે તો કે અસમય સંખ્યા છે. જેવી રીતે પાઈ અસમય સંખ્યા છે તેવી રીતે ઈ પણ શું છે તો કે અસમય સંખ્યા છે. અને ઈનું મૂલ્ય 2.71828 એટલે કે એપ્રોક્સિમેટ 2.72 છે. જે રીતે પાઈની કિંમત આપણે 3.14 લઈએ છીએ તેવી રીતે ઈની કિંમત કેટલી લેવાની છે આપણે તો કે 2.72 લેવાની છે. મિત્રો આ પણ યાદ રાખજો. અમુક MCQમાં ઈની કિંમતની જરૂર પડશે તો તે સમયે આપણે ઈની કિંમત 2.72 લઈશું. બરાબર છે? તો અહીં આપણી સાતત્યની થિયરી પૂરી થઈ. તો તમે થિયરીનો ધ્યાનથી અભ્યાસ કરી લો. આના પછીના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 5.1 સ્ટાર્ટ કરીશું.